जय श्री राम मित्रों, श्रेणी चैप्टर 19मो दिवस आवशे आजे। चलो आगर वधीशु, त्रीजू चैप्टर श्रेणी 45मो दाखलो 3.2 नो, दाखला नंबर 45, 3.2 नो दाखला नंबर 4। जो ए बराबर श्रेणी मो 1, 2 -3 5, 0, 2 1, -1, 1 बी बराबर श्रेणी में 3, -1, 2 4, 2, 5, 2, 0, 3 અને સી બરાબર શ્રેણીકમાં 4, 1, 2, 0, 3, 2, 1, 2, 3 હોય તો એ પ્લસ બી અને બી માઇનસ સી ની ગણતરી કરો વળી ચકાસો કે ए प्लस बी माइनस सी बराबर ए प्लस बी माइनस सी। चलो आपणे पहला ने पहला शू करवानुं जोवा जोईए। अहींया तमने शू आपेला छे, श्रेणीकमां ए बी सी आपेला छे। श्रेणीकमां शू आपेला छे? ए बी सी। हवे तमारे अहींया आ ए प्लस बी शोधवानुं छे, जेनी जरूर अहींया पड़शे, अने बी माइनस सी नी जरूर पड़शे अहींया। तो पहला ने पहला जे श्रेणी आप्या छे लखीशु। शुरुआत अहींथी करीए, अहीं श्रेणी ए, श्रेणी बी अने श्रेणी सी। चलो हवे ए प्लस बी शोधीशु। ए प्लस बी शोधीए एटले बे श्रेणी नो सरवाळो। ए प्लस बी बराबर श्रेणी 1, 2, -3 5, 0, 2 1, -1, 1 प्लस श्रेणी बी शू आपेलो छे 3, -1, 2 4, 2, 5 2, 0, 3 હવે આ શ્રેણીકનો સરવાળો કરો, એટલે શ્રેણીકનો સરવાળો એટલે અનુરૂપ ઘટકોનો સરવાળો। તો પહેલી આર પહેલા સ્તંભનો ઘટક તો 1+3 અહીંયા આવશે 1+3 2-1 -3+2 5+4 0+2 2+5 1+2 -1+2 1+3 ચલાનું સારું પાપો, તો અહીંયા આવશે 4, 1, -1 9, 2, 7, 3, 1, 4 તો આ કયો શ્રેણીક આવ્યો? એ પ્લસ બી, એટલે આ શ્રેણીક આપણે શોધી કાઢ્યો। હવે કયો શ્રેણીક શોધીશું? બી માઇનસ સી। તો બી માઇનસ સી શ્રેણીક શોધીશું। ચલો બી માઇનસ સી બરાબર બી શ્રેણીક કયો થતો જોઈ? બી શ્રેણીક 3-1, 2 4, 2, 5, 2, 0, 3 માઇનસ શ્રેણીક સી, તો શું આપેલો થતો જોઈ? 4, 1, 2, 0, 3, 2, 1, 2, 3 હવે જયારે જયારે માઇનસ આવે તો આપણે શું કરીશું? પ્લસ ઓફ માઇનસ કરીશું। તો અહીંયા આગળ આ જે માઇનસ છે એને હું આ રીતે લખીશ, 3-1, 2 4, 2, 5, 2, 0, 3 અહીંયા પ્લસ લખીશું અને જે માઇનસ છે અંદર લઈ લો, તો અહીંયા આવશે -4, -1, -2 0, -3, -2 -1, -2, -3 હવે શ્રેણીકનો સરવાળો કરો, તો અહીંયા આવશે 3-4, -1, -1 2-2 4+0 2-3 5-2 2-1
जीरो माइनस टू थ्री माइनस थ्री चलानुसार रूप आपो माइनस वन माइनस टू जीरो अहियासे फोर माइनस वन थ्री वन माइनस टू जीरो तो आ कयो श्रेणी कयो बी माइनस सी श्रेणी कयो हवे तमारे शु साबित करवानुं जोवा जोईए ए प्लस बी माइनस सी एटले ए प्लस बी माइनस सी लईशु तो अहियां लखीश हवे ए प्लस बी माइनस सी बराबर चलो अहीं ध्यान राखजो अहीं थोड़ोक सुधारो करीशुं आपणे आ सी मां अहीं माइनस टू छे तो अहीं माइनस टू आवशे तो आ माइनस माइनस प्लस थशे तो अहीं आवशे प्लस टू एटले अहीं शुं आवशे प्लस टू तो रकम मां सहज सुधारी लेजो अहीं शुं छे माइनस टू एटले ए प्लस बी माइनस सी हवे आपणे आ शोधीशुं ए प्लस बी माइनस सी चलो ए प्लस बी माइनस सी तो आ बी माइनस सी शोधेलो छे हवे ए प्लस नीचे लखीश हवे हवे ए प्लस बी माइनस सी बराबर चलो श्रेणी ए शू आप वन टू माइनस थ्री फाइव जीरो टू वन माइनस वन वन प्लस बी माइनस सी आ शोधेलो जाए माइनस वन माइनस टू जीरो फोर माइनस वन थ्री वन टू जीरो हवे बन्ने श्रेणीक नो सरवाळो छे एटले अनुरूप घटको नो सरवाळो करिए तो अहीं आवशे श्रेणीक मां वन माइनस वन टू माइनस टू माइनस थ्री प्लस जीरो फाइव प्लस फोर जीरो माइनस वन टू प्लस थ्री वन प्लस वन माइनस वन प्लस टू वन प्लस जीरो अनुसार रूप आपो एटले अहीं आवशे जीरो जीरो माइनस थ्री नाइन माइनस वन फाइव टू वन वन अने परिणाम नंबर एक आपो एटले ए प्लस बी माइनस सी शू आयो जीरो जीरो माइनस थ्री नाइन माइनस वन फाइव टू वन वन अने परिणाम नंबर एक आपीशू हवे क्यों रिजल्ट शोधीशू तो ए प्लस बी माइनस सी ए प्लस बी माइनस सी हवे जो ए प्लस बी मैं शोधेलो छे तो नीचे लखीश ए प्लस बी माइनस सी बराबर चलो ए प्लस बी आ ए प्लस बी आप अगाउ शोधेलो छे फोर वन माइनस वन नाइन टू सेवन थ्री माइनस वन फोर माइनस सी आपेलो छे फोर वन टू जीरो थ्री टू वन माइनस टू थ्री हवे आ माइनस छे तो अहीं शुं करीशुं प्लस ऑफ माइनस तो अहीं आवशे फोर वन माइनस वन नाइन टू सेवन थ्री माइनस वन फोर प्लस अंदर आ माइनस अंदर लई लो माइनस फोर माइनस वन माइनस टू जीरो माइनस थ्री माइनस टू माइनस वन टू माइनस थ्री हवे आનું અનુરૂપ સરવાળો કરો તો અહીંયા આવશે ફોર માઇનસ ફોર વન માઇનસ વન માઇનસ વન માઇનસ ટુ પછી અહીંયા આવશે નાઇન પ્લસ જીરો
टू माइनस थ्री, सेवन माइनस टू, थ्री माइनस वन माइनस वन प्लस टू, फोर माइनस थ्री। तो अनुसार रूप आपसो तो जवाब शो आवशे जीरो जीरो माइनस थ्री, नाइन माइनस वन फाइव, टू वन वन। अने आपीशु परिणाम बे, परिणाम बे, परिणाम एक अने बे पर थी, परिणाम एक अने बे पर थी शू लखीशु ए प्लस बी माइनस सी बराबर ए प्लस बी माइनस सी। चलो आना जो होमवर्क में आवशे 46 मो दाखलो रकम साथे होमवर्क में 46 मो दाखलो 3.2 नो दाखला नंबर 5 होमवर्क में आवशे नोटबुक में जोई लेजो नंबर। चलो पछी 3 दाखला सरखा आवशे उदाहरण 1 उदाहरण 8 47 मो एग्जांपल दाखला नंबर 47 उदाहरण 8 जो ए बराबर श्रेणी में 804 माइनस 2 36, बी बराबर श्रेणी में 2 माइनस 2 42 माइनस 5 1 तो 2a प्लस 3x बराबर 5b तो x शोधो, तो मारे x शोधवानो छे। चलो हवे पहला पहला मारे शू करवानो x शोधवानो, x शोधवा माटे a अने b तमने आपेला छे तो शुरुआत आपणे अहींया थी करीशु। तो 2a प्लस 3x बराबर 5b इम्प्लाइज 3x बराबर 5b माइनस 2a। હવે આપણે આ શોધી કાઢીએ પહેલા તો 3x બરાબર 5b તો આ માઇનસ ના આ રીતે લખો પ્લસ ઓફ માઇનસ તો ઇમ્પ્લાઇઝ 3x બરાબર 5 શ્રેણીકમાં b આપેલો છે 2 માઇનસ 2 4 2 માઇનસ 5 1 પ્લસ માઇનસ 2 શ્રેણીકમાં a આપેલો છે 80 4 માઇનસ 2 36। चलो आना अंदर गुणो એટલે ઇમ્પ્લાઇઝ 3x બરાબર 10 માઇનસ 10 અહીં આવશે 20 10 માઇનસ 25 5 પ્લસ ચલો આના અંદર ગુણો માઇનસ 2 ના અંદર ગુણો એટલે માઇનસ 16 0 માઇનસ 8 4 માઇનસ 6 માઇનસ 12। હવે આનો અનુરૂપ સરવાળો કરો એટલે અહીં આવશે 3x બરાબર 10 माइनस 16 माइनस 10 प्लस 0 20 माइनस 8 10 वत्ता 4 माइनस 25 माइनस 6 5 माइनस 12 ले 3x बराबर चलो ना माइनस 6 यहाँ आवशे माइनस 10 12 14 माइनस 31 अने माइनस 7। हवे x ना सूत्र करता बनाओ એટલે અહીંયા 3 વડે ભાગી કાઢીએ એટલે 1/3 શ્રેણીકમાં માઇનસ 6 માઇનસ 10 12 14 માઇનસ 31 માઇનસ 7 તો છેલ્લો જવાબ આ રીતે આવશે ઇમ્પ્લાઇઝ x બરાબર ચલો માઇનસ 6 અપોન 3 એટલે માઇનસ 2 માઇનસ 10 અપોન 3 માઇનસ 10 અપોન 3 પછી અહીંયા આવશે 4 માઇનસ 14 अपॉन 3 माइनस 31 अपॉन 3 माइनस 7 अपॉन 3 तो आ शू आवशे तमारो x। चलो एना जेवा बे दाखला होमवर्क में आवशे, बे दाखला होमवर्क में आवशे, एक्स्ट्रा एग्जांपल छे 48 મો દાખલો અને 49 મો દાખલો હું અહીંયા નંબર મારી દઉં છું તમે નોટબુક માંથી જોઈ લેજો। 48 મો દાખલો અને
48 મો દાખલો એક્સ્ટ્રા આવશે અને 49 મો દાખલો એ પણ એક્સ્ટ્રા આવશે. બંને દાખલા હોમવર્કમાં આવશે. આ રીતે જ ગણવાના છે. ચાલો હવે નવો ટોપિક આવશે, શ્રેણિકનો ગુણાકાર. શ્રેણિકોના ગુણાકાર આપણે જો શ્રેણિકનો સરવાળો કર્યો, શ્રેણિકની બાદ બાકી, એવો નવો ટોપિક આવશે શ્રેણિકોના ગુણાકાર. શ્રેણિકોના ગુણાકાર. હવે આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, હું પહેલા લખ્યું વ્યાખ્યા લખું પછી સમજાવું તમને. વ્યાખ્યા આવી છે, ધારો કે કેપિટલ એ બરાબર એ આઈ જે એમ બાય એન, એટલે એ કોઈ ચોરસ શ્રેણિક છે, અને કેપિટલ બી બરાબર બી આઈ જે, અહીં આવશે એન બાય પી, બે શ્રેણિકો છે તેમનો ગુણાકાર. તેમનો ગુણાકાર શું થશે? તેમનો ગુણાકાર એ ઇન્ટુ બી બરાબર સી આઈ જે એમ બાય પી, નીચે પ્રમાણે વ્યાખ્યાયિત છે. નીચે પ્રમાણે વ્યાખ્યાયિત છે. તો સી આઈ જે શું છે? તો સી આઈ જે બરાબર સિગ્મા કે ફ્રોમ વન ટુ એન એ આઈ કે બી કે જે. હવે આમાં સિગ્મા એટલે સરવાળો, આઈ બરાબર વન મૂકો, સોરી કે બરાબર વન મૂકો, પહેલું સ્ટેપ મળે એ આઈ વન બી વન જે પ્લસ આઈ બરાબર કે બરાબર ટુ મૂકો, અને છેલ્લે કે બરાબર એન મૂકો. તો આ શું થયું? બે શ્રેણિક નો ગુણાકાર. હવે આમાં તમને બહુ ખ્યાલ નહીં આવે. હવે એક વસ્તુ ધ્યાન રાખજો, હું હમણાં તમને ઉદાહરણ લઈશ એટલે વધારે ખબર પડશે. હવે તમારે આ બે શ્રેણિક નો ગુણાકાર કરવો હોય તો પહેલા શ્રેણિકના આ સ્તંભની સંખ્યા અને બીજા શ્રેણિકના હરની સંખ્યા સમાન હોવી જોઈએ. આ બે વસ્તુ કેવી હોવી જોઈએ? સરખી હોવી જોઈએ, તો જ બે શ્રેણિક નો ગુણાકાર શક્ય બને. એટલે પહેલા શ્રેણિકના સ્તંભની સંખ્યા અને બીજા શ્રેણિકના હરની સંખ્યા શું હોવી જોઈએ? સમાન હોવી જોઈએ, તો જ બે શ્રેણિકનો ગુણાકાર શક્ય બનશે. તો અહીંયા એક નોંધ આવશે, હું આ બધી વસ્તુ તમને એક ઉદાહરણથી સમજાવું છું. નોંધ આવશે તો નોંધમાં આવું આવશે, જો શ્રેણિક એ ના શ્રેણિક કેપિટલ એ ના સ્તંભની સંખ્યા અને શ્રેણિક બી ની શ્રેણિક બી ની હરની સંખ્યા સમાન હોય તો એ અને બી નો ગુણાકાર એ ઇન્ટુ બી મળશે. ટૂંકમાં એ ઇન્ટુ બી માટે શું થવું જોઈએ? તો પહેલા શ્રેણિકના સ્તંભની સંખ્યા અને બીજા શ્રેણિકના હરની સંખ્યા શું હોવી જોઈએ? સમાન હોવી જોઈએ. હવે તમે આ વ્યાખ્યા સમજશો ને તો વ્યાખ્યામાં કોઈ ખ્યાલ નહીં આવે તમને, તમને સરસ રીતે આની શીખવાડું. તો બે શ્રેણિકનો ગુણાકાર કરવો હોય તો તમારે આ કોષ્ટક ખાસ ધ્યાન રાખવાનું. તો કોષ્ટકમાં આવું આવશે આર વન આર ટુ આર થ્રી, અહીં આવશે સી વન સી ટુ સી થ્રી. તો આ ઘટક કયો બનશે? આર વન સી વન, આર વન આર વન સી ટુ, અહીંયા આવશે આર વન સી થ્રી, પછી અહીંયા આવશે આર ટુ સી વન, આર ટુ સી ટુ, આર ટુ સી થ્રી, પછી આર થ્રી સી વન, આર થ્રી સી ટુ, આર થ્રી સી થ્રી. તમારા કોષ્ટક ખાસ ધ્યાન રાખવાનું. હવે એક દાખલો લઉં, જુઓ પચાસમો દાખલો, પચાસમો દાખલો, એમાં છે 3.2 નો ત્રીજાનો પહેલો ભાગ સૂચિત ગુણાકારની, એટલે આપેલા શ્રેણી જેમ સૂચિત ગુણાકારની ગણતરી કરો. એમાં આવું છે એ બી માઇનસ બી એ, આ પહેલો શ્રેણી, અને આ બીજો શ્રેણી એ માઇનસ બી બી એ. ચલો હવે ધ્યાન રાખજો, હવે મારે આ બે શ્રેણીનો ગુણાકાર કરવો છે. તો તમારે આ બે શ્રેણીનો ગુણાકાર કરવો હોય તો કેવી રીતે કરીશું જુઓ? તો તમારે શું કરવાનું? પહેલો જે શ્રેણી છે ને, આ પહેલો શ્રેણી અને આર વન આર ટુ,
અહીં આર વન આર ટુ લેવાની એટલે પહેલા શ્રેણીકમાં હર લેવાની અને બીજો શ્રેણીક છે એમાં સ્તંભ લેવાના સી વન સી ટુ. હંમેશા યાદ રાખો પહેલો જે શ્રેણીક છે તો પહેલા શ્રેણીકમાં હર લેવાની આર વન આર ટુ અને બીજા શ્રેણીકમાં સ્તંભ લેવાના સી વન સી ટુ. હવે આ જે શ્રેણીક છે ટુ બાય ટુ છે, આ જે શ્રેણીક છે એ પણ ટુ બાય ટુ છે. તો જે પહેલો શ્રેણીક છે એના સ્તંભની સંખ્યા અને બીજા શ્રેણીકના હરની સંખ્યા સમાન છે એટલે આના શ્રેણીકનો ગુણાકાર મળશે, શું મળશે ટુ બાય ટુ. એટલે ટુ ટુ કેન્સલ થઈ જાય એટલે આનો જવાબ ટુ બાય ટુ આવશે. તો આ શ્રેણીકનો ગુણાકાર કેવી રીતે આવજો ચેક કરો. તો અહીંયા શું મેં લીધું આર વન આર ટુ અને બીજા શ્રેણીકમાં શું લીધો સી વન સી ટુ. એટલે આ ચાર ઘટકો આવશે આર વન સી વન આર વન સી ટુ આર ટુ સી વન આર ટુ સી ટુ. હવે જો આર વન સી વન એટલે પહેલી હાર પહેલો સ્તંભ, આ શરૂઆતના દાખલા છે એટલે આપણે આ રીતે લઈશું. પહેલી હારમાં શું છે એ બી અને પહેલા સ્તંભમાં શું છે એ બી. તો આનો ગુણાકાર જુઓ પહેલો ઘટક પહેલા સાથે એટલે એ ઇન્ટુ એ એટલે એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર એટલે અહીંયા આવશે એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર. તો આ શું થયું પહેલી હાર પહેલો સ્તંભ એટલે કયો ઘટક આવ્યો આર વન સી વન પહેલી હાર પહેલો સ્તંભ. હવે શું આવશે આર વન સી ટુ પહેલી હાર બીજો સ્તંભ એટલે અહીંયા બીજો સ્તંભ બદલાશે તો બીજો સ્તંભ શું છે માઇનસ બી એ. તો અહીંયા આવશે પહેલી હાર બીજો સ્તંભ એટલે આ બેનો ગુણાકાર માઇનસ એ બી પ્લસ બી એ માઇનસ એ બી પ્લસ બી એ. ચલો પછી આવશે પછી શું આવશે જો બીજી હાર પહેલો સ્તંભ એટલે અહીંયા આવશે આ બીજી હાર તો અહીંયા બીજી હાર એટલે આર ટુ સી વન તો બીજી હાર કઈ છે માઇનસ બી એ અને બી એટલે આ બેનો ગુણાકાર માઇનસ બી એ પ્લસ આ બેનો ગુણાકાર એ બી એટલે બીજી હાર પહેલો સ્તંભ. પછી આવશે બીજી હાર બીજો સ્તંભ એટલે આ બેનો ગુણાકાર તો અહીંયા આવશે બી સ્ક્વેર પ્લસ આ બેનો ગુણાકાર એ સ્ક્વેર. ચલો આનું સારરૂપ આપીશું એટલે અહીંયા આવશે એ વર્ક પ્લસ બી વર્ક ઝીરો ઝીરો એ વર્ક પ્લસ બી વર્ક. તો આ શું બન્યો બે શ્રેણીક નો ગુણાકાર. તમે યાદ રાખો કે બે શ્રેણીક નો ગુણાકાર કરવો હોય તો પહેલો જે શ્રેણીક છે એમાંથી શું લેવાના હર અને બીજા શ્રેણીક માંથી શું લેવાનો સ્તંભ પછી આ કોષ્ટકમાં જોઈ લેવાનું આર વન આર ટુ સી વન સી ટુ તો એને અનુરૂપ કોષ્ટક બનશે. ચલો પછી એકાવન માં દાખલો આવશે. એકાવન માં દાખલો ત્રણ પોઈન્ટ બે નો ત્રીજા નો બીજો ભાગ એમાં આવું છે જો વન ટુ થ્રી આ પહેલો શ્રેણી છે અને ટુ થ્રી ફોર આ બીજો શ્રેણી છે બરોબર. ચલો આ બે શ્રેણી નો માં શું કરવાનો ગુણાકાર. તો આપણે પહેલા શ્રેણી માં શું લઈશું હ તો આર વન આર ટુ આર થ્રી અહીંયા આવશે સી વન સી ટુ સી થ્રી. હવે આ બે શ્રેણીક નો ગુણાકાર જુઓ તો આ જે શ્રેણીક છે એમાં ત્રણ હર અને એક સ્તંભ છે અને આ શ્રેણીકમાં એક હર અને ત્રણ સ્તંભ છે એટલે આ વન વન ઉડી જશે એટલે મારો જે જવાબ આવશે થ્રી બાય થ્રી આવશે એટલે ત્રણ હર અને ત્રણ સ્તંભ આવશે. ચલો પહેલું જુઓ આર વન આર ટુ આર થ્રી સી વન સી ટુ સી થ્રી આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નો નવ ઘટક આવશે. ચલો પહેલી હાર તો પહેલી હાર નો કયો ઘટક વન પહેલી હાર પહેલો સ્તંભ એટલે ટુ તો વન અને ટુ નો ગુણાકાર ટુ એટલે આ ઘટક કયો આવ્યો આર વન સી વન. પહેલી હાર પહેલો સ્તંભ પછી પહેલી હાર બીજો સ્તંભ એટલે અહીંયા આવશે થ્રી અહીંયા આવશે ફોર. ચલો પહેલી હાર પતી ગઈ હવે બીજી હાર બીજી હાર પહેલો સ્તંભ એટલે ટુ ઇન્ટુ ટુ ફોર પછી બીજી હાર બીજો સ્તંભ એટલે અહીંયા આવશે સિક્સ બીજી હાર ત્રીજો સ્તંભ એટલે અહીંયા આવશે એઈટ પછી ત્રીજી આર પહેલો સ્તંભ આર થ્રી સી વન એટલે અહીંયા આવશે સિક્સ અહીંયા આવશે નાઇન અને અહીંયા આવશે ટ્વેલ્વ. આ તમારો જવાબ થશે. ચલો પછી સ્વાધ્યાય બાવન માં રાખો બાવન માં એક્ઝામ્પલ જો ત્રણ પોઈન્ટ બે નો ત્રીજા નો ત્રીજો ભાગ એમાં આવું આપ્યું છે વન માઇનસ ટુ ટુ થ્રી અને બીજો શ્રેણીક છે વન ટુ થ્રી ટુ થ્રી વન. ચલો આ જે શ્રેણીક છે કયો શ્રેણીક છે જો ટુ બાય ટુ અને આ શ્રેણીક કયો છે ટુ બાય થ્રી તો આનો જવાબ શું બનશે જોવા જોઈએ આ ટુ ટુ ગયા તો આનો જવાબ ટુ બાય થ્રી આવશે એટલે હર બે આવશે ને સ્તંભ ત્રણ આવશે એટલે આટલું આવશે જો હર બે
आर वन आर टू अने स्तंभ त्रण એટલે સી વન સી ટુ છે. આ આર થ્રી વાળી લાઈન નહીં આવે, આ નહીં આવે. ચલો પહેલી આર પહેલો સ્તંભ, પહેલી આર પહેલો સ્તંભ, તો પહેલી આર પહેલો સ્તંભ ના અનુરૂપ ઘટકો નો ગુણાકાર, તો અહીંયા શું આવશે? વન માઇનસ ફોર, વન માઇનસ ફોર. તો આ કયો જવાબ આવ્યો? આર વન સી વન, પછી આર વન સી ટુ, પહેલી આર બીજો સ્તંભ એટલે ટુ માઇનસ સિક્સ, ટુ માઇનસ સિક્સ, પછી પહેલી આર ત્રીજો સ્તંભ એટલે થ્રી માઇનસ ટુ, થ્રી માઇનસ ટુ. તો આ કયું આવ્યું જોવા જોઈએ? આર વન સી વન, આર વન સી ટુ, આર વન સી થ્રી. અહીંયા પહેલા સ્તંભ માટે આર વન આર ટુ લખી દો, અહીંયા સી વન સી ટુ સી થ્રી લખી દો. ચલાવો બીજી આર પહેલો સ્તંભ, તો આ બીજી આર પહેલો સ્તંભ એટલે ટુ પ્લસ સિક્સ, ટુ પ્લસ સિક્સ, પછી બીજી આર બીજો સ્તંભ એટલે ફોર પ્લસ નાઇન, ફોર પ્લસ નાઇન, પછી બીજી આર ત્રીજો સ્તંભ એટલે સિક્સ પ્લસ થ્રી, સિક્સ પ્લસ થ્રી. ચલો અહીંયા આવશે માઇનસ થ્રી, માઇનસ ફોર, વન, એટ, થર્ટીન, નાઇન. ચલો પછી ત્રેપન મો દાખલો એક્સ્ટ્રા આવશે. કાલે દાખલો આપણે ગણેલો એમાં બે દાખલા ગુણાકાર ને અમે બાકી રાખ્યો. ત્રેપન મો દાખલો એમાં આવું છે, જો વન માઇનસ ટુ, અને અહીંયા આવશે વન ટુ થ્રી, ટુ થ્રી વન. ધ્યાન રાખજો આ બેનો મારે ગુણાકાર કરવો છે. તો આ જે શ્રેણી છે એમાં એક હાર અને બે સ્તંભ છે, અને આ જે બીજો શ્રેણી છે એમાં બે હાર અને ત્રણ સ્તંભ છે. તો આ ટુ ટુ ગયા, તો આનો જવાબ જે છે વન બાય થ્રી આવશે, એટલે એક હાર અને ત્રણ સ્તંભ આવશે. હાર કેટલી આવશે? એક, અને સ્તંભ કેટલા આવશે? ત્રણ, કારણ કે અહીંયા આર વન છે અને અહીંયા સી વન સી ટુ સી થ્રી. ચલો હવે પહેલી આર પહેલો સ્તંભ એટલે આર વન સી વન, તો અહીંયા જો વન માઇનસ ટુ, વન માઇનસ ફોર, એટલે પહેલો ઘટક આવ્યો વન માઇનસ ફોર. ચલો પછી પહેલી આર બીજો સ્તંભ એટલે ટુ માઇનસ સિક્સ, પછી પહેલી આર ત્રીજો સ્તંભ એટલે થ્રી માઇનસ ટુ, તો અહીંયા આવશે માઇનસ થ્રી, માઇનસ ફોર, વન. ચલો પછી ચોપન મો દાખલો, ત્રણ પોઈન્ટ બે નો ત્રીજા નો ચોથો ભાગ, દાખલા નંબર ચોપન, ત્રણ પોઈન્ટ બે નો ત્રીજા નો ચોથો ભાગ, ટુ થ્રી ફોર, થ્રી ફોર ફાઈવ, ફોર ફાઈવ સિક્સ, અને બીજો શ્રેણી છે વન માઇનસ થ્રી ફાઈવ, ઝીરો ટુ ફોર, થ્રી ઝીરો ફાઈવ. ચલો આ બે શ્રેણીકો માં શું કરવાનો? ગુણાકાર. હવે આ બે શ્રેણીકનો ગુણાકાર કરીશ, ધ્યાન રાખજો. તો પહેલો શ્રેણીક છે થ્રી બાય થ્રી છે, અને આ શ્રેણીક પણ શું છે? થ્રી બાય થ્રી. એટલે આ બધા ઘટકો આવશે. જુઓ આ આર વન આર ટુ આર થ્રી, આ સી વન સી ટુ સી થ્રી. ચલો પહેલો શ્રેણીક જુઓ, પહેલો ઘટક કયો આવશે? આર વન સી વન, એટલે પહેલી આર પહેલો સ્તંભ ના અનુરૂપ ઘટકોનો ગુણાકાર કરીને સરવાળો કરો. એટલે જુઓ ટુ ઇન્ટુ વન, ટુ પ્લસ ઝીરો પ્લસ ટ્વેલ્વ, એટલે ટુ પ્લસ ઝીરો પ્લસ ટ્વેલ્વ. પહેલી આર પહેલો સ્તંભ, ના આવડત આવું લખી દેવાનું. જુઓ પહેલી આર પહેલો સ્તંભ, પહેલી આર કઈ? ટુ થ્રી ફોર, અને પહેલો સ્તંભ કયો? વન ઝીરો થ્રી. તો આ બે નો ગુણાકાર, ટુ પ્લસ ઝીરો પ્લસ ટ્વેલ્વ, પછી આવશે પહેલી આર બીજો સ્તંભ, પહેલી આર બીજો સ્તંભ એટલે માઇનસ સિક્સ પ્લસ સિક્સ પ્લસ ઝીરો, પછી પહેલી આર ત્રીજો સ્તંભ એટલે અહીંયા આવશે ટેન પ્લસ ટ્વેલ્વ પ્લસ ટ્વેન્ટી, પહેલી આર ત્રીજો સ્તંભ એટલે દસ વત્તા બાર વત્તા વીસ. ચલો પહેલી આર પતી ગઈ, હવે કઈ આર આવશે? બીજી આર, બીજી આર પહેલો સ્તંભ એટલે થ્રી, થ્રી પ્લસ ઝીરો પ્લસ ફિફ્ટી, પછી બીજી આર બીજો સ્તંભ એટલે માઇનસ નાઇન પ્લસ એઇટ પ્લસ ઝીરો, પછી બીજી આર ત્રીજો સ્તંભ એટલે અહીંયા આવશે પંદર પ્લસ સોળ પ્લસ પચીસ. ચલો પછી ત્રીજી આર પહેલો સ્તંભ એટલે ફોર, ફોર પ્લસ ઝીરો પ્લસ ફિફ્ટી, પછી ત્રીજી આર બીજો સ્તંભ એટલે માઇનસ બાર પ્લસ દસ વત્તા ઝીરો, પછી ત્રીજી આર ત્રીજો સ્તંભ એટલે વીસ વત્તા વીસ, વીસ વત્તા વીસ વત્તા છ પંચ ત્રીસ. ચલો આનું સારરૂપ આપી દો એટલે તમને માગે દાખલાનો જવાબ મળશે. બસ આનો સરવાળો કરો એટલે નવ ઘટકો આવશે અહીંયા આગળ.
सर्वे भवन्तु सुखिनः सर्वे सन्तु निरामयाः सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्।